હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવો મેથી મસાલા રોટલો. આ રોટલો તમને સાંજે ડિનરમાં કે સવારની ચા સાથે ખાવાની ખૂબ મજા પડશે. તો આજે આપણે રોટલાને થેપીને બનાવીશું અને રોટલો થેપતી વખતે તૂટી ન જાય તે માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી જ માહિતી મેં સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં જણાવી છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો રોટલો બનાવવા માટે મેં સૌપ્રથમ 4 મોટા ચમચા ભરીને જુવાર અને બાજરીનો મિક્સ લોટ લીધો છે, જેને ચાળીને લીધો છે. આ 4 મોટા ચમચા ભરીને બાજરી જુવારનો મિક્સ લોટ લેવાનો છે આપણે. આટલા લોટમાંથી આપણે 3 મીડિયમ સાઇઝના રોટલા બનાવીશું. હવે તેની અંદર આપણે મસાલા કરી લેવાના છે. તો એક નાની ચમચી ભરીને મેં હળદર પાવડર એડ કર્યો છે. મરચું પાવડર એડ કરી દઈશું 1 ચમચી ભરીને આપણે. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું તેની અંદર. અડધી ચમચી જેવો અજમો એડ કરી દેવાનો છે. 2 ચમચી જેવું તેલ એડ કરી દઈશું, જેથી આપણા રોટલા એકદમ ડ્રાય ના લાગે. હવે આ લીલું લસણ છે, જેને મેં ઝીણું ઝીણું સમારી લીધું છે, તે અંદર એડ કરી દઈશું. બધું જ બરાબર આ રીતે મસળી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે તેની અંદર મેં આ 100 ગ્રામ જેવી ફ્રેશ મેથી લીધી છે, જેને ધોઈ અને ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે. તમારે એકદમ ઝીણી કટિંગ કરી લેવાની છે ફ્રેન્ડ્સ. તમારે આ બાબતનું પ્રોપર ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ, કે મેથી અને લસણને તમારે એકદમ ઝીણા કટિંગ કરીને લેવાના છે, જેથી આપણા રોટલા થેપતી વખતે બિલકુલ પણ તૂટે નહીં. હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે લોટને મસળતા જવાનું છે. જેટલો આપણે લોટને મસળીશું એટલો જ આપણો રોટલો વ્હાઈટ અને બિલકુલ પણ તૂટશે નહીં ફ્રેન્ડ્સ. તો આ રીતે લોટને આપણે મસળવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને મસળીશું. અમુક લોકોની એવી કમ્પ્લેન હોય છે કે હું જ્યારે રોટલો થેપું છું ત્યારે મારો રોટલો વચ્ચેથી તૂટી જાય છે કે સાઈડમાંથી તૂટી જાય છે. પણ જો તમે આ રીતે લોટને એકદમ સરસ મસળીને બનાવશો તો તમારો રોટલો થેપતી વખતે બિલકુલ પણ નહીં તૂટે. તો આ રીતનો આપણે રોટને મસળી અને ઢીલો લોટ બનાવવાનો છે. જેટલો લોટ આપણો ચીકણો હશે એટલો આપણો રોટલો બિલકુલ પણ તૂટશે નહીં. હવે તેમાંથી આપણે 3 ભાગ કરી લઈશું. 3 મીડિયમ સાઇઝના રોટલા બનાવીશું. હવે તેની અંદરથી આપણે એક લુઓ લઈશું અને તેને આ રીતે ગોળ ગોળ ફેરવી લઈશું, જેથી પ્રોપર શેપમાં આપણો લુઓ થઈ જાય. હવે તેને હાથના હથેળીના નીચેના ભાગેથી થેપીશું. આ રીતે ઉપર અને નીચેની સાઈડ થેપવાનો છે. નીચેથી ઉપરની સાઈડ જવાનું છે થેપતી વખતે. આ રોટલાને આપણે એકદમ હળવા હાથે થેપીશું, જેથી આપણો રોટલો એકદમ સરસ થેપાય અને બિલકુલ પણ તૂટે નહીં. એકદમ હળવા હાથે આપણે રોટલાને થેપવાનો છે. અને આ રીતે કોઈ જગ્યાએથી જાડો હોય તો આપણે દબાવીને સરખો કરી દઈશું. તો આપણો સરસ મજાનો રોટલો થેપાઈને રેડી છે ફ્રેન્ડ્સ. આ રીતનો આપણો પરફેક્ટ રોટલો બનવો જોઈએ. તાવડી ઓલરેડી ગરમ થવા માટે મૂકી દીધી હતી. તાવડી એકદમ સરસ તપી જાય પછી જ આપણે રોટલાને શેકાવા માટે મૂકીશું. એક બાજુથી રોટલો આપણો થોડોક શેકાઈ જાય એટલે આપણે તેને પલટાવી લઈશું. હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું. શરૂઆતમાં ફાસ્ટ ગેસે અને પછી મીડિયમ ગેસે આપણે રોટલાને શેકવાનો છે ફ્રેન્ડ્સ. હવે એ જ રીતે આપણે બીજા પણ થેપી લઈશું. આ રીતે આપણે નીચેથી ઉપરની સાઈડ રોટલાને થેપવાનો છે. હથેળીના નીચેના ભાગથી આપણે રોટલાને થેપવાનો છે અને બધી જ બાજુથી એક સરખો આપણો રોટલો થેપાવો જોઈએ. આ રીતે આપણે રોટલાને થેપી લઈશું.
હવે વચમાં આપણે જે રોટલાને શેકાવા માટે મૂક્યો હતો તેને પલટાવી લઈશું. તેને બીજી સાઈડથી પલટાવી લઈશું. હવે ફરીથી આપણે રોટલાને થેપી લેવાનો છે. આ રીતે સરખા કરતા જવાનું છે અને રોટલાને થેપી લેવાનો છે. અને એકદમ સરસ હળવા હાથે આપણે રોટલાને થેપવાનો છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો આપણો સરસ મજાનો રોટલો બનીને રેડી છે ફ્રેન્ડ્સ. અને આપણો આ રોટલો પણ સરસ શેકાઈ ગયો છે. તેને નીકાળી લઈશું. આ રીતનો સરસ આપણે શેકવાનો છે રોટલાને. હવે બીજા રોટલાને તેની અંદર શેકાવા માટે મૂકી દઈશું. તો એ જ રીતે મેં બધા જ રોટલા શેકી અને રેડી કરી લીધા છે. જો ફ્રેન્ડ્સ, આપણા કેટલા સરસ મજાના હેલ્ધી એવા રોટલા બન્યા છે. તો તમે પણ આ રીતથી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.